કારણ કે મિત્રો અટાણા સોગડીઓ આવી ગયું ને આ સોગડિયાની આખી જગત બહુ રાહ જોતી હોય ભાઈ પણ ગરીબનો મુઠ્ઠી ઘણું કો ખાય તને કેળાશું એ કેળાશું તને ફૂલડા જગના બાપ અને ખરેખર ત્યારે બાપ જી ભયું ભયું નો ભાવ છે વાલા એકા બીજાનો ઓથ છે ભાઈ ભાઈ નો ભાવ છે અટાણ અમારા અક્કીભાઈ નરેશભાઈ રાહુલભાઈ વહી જતો તો અનુભાઈ મેં કીધું ભાઈ સમય અટાણે છે પણ હો પેઢી એ શેતો હોય ને તોય બાપ નો દીકરો છે પણ એવો ભાઈ હોય તો એવો ભાઈ હોય ઓ પેઢી એ શેતો હોય મારી નાત તોય બાપ નો દીકરો મારી નાત મારા બાપા ગળવી મારા બાપ મીઠી કરસની દીદી મારા બાપ આદરની દીદી મારા દાદા ગગુના એ માડલ મડાણની દીવી મારા બાપ સકુની ગુંબની દીવી આપણે મારા બાદુરિયા મારા સકીનિયા મારા બાબુડા મારી વસ્તીના દુઃખ મને કડવી મને વસ્તી તનો પાસ આજો દીકરીઓ એ નોકરી તો દીદી મને કડવી આઈ દીદી મને ખોટ લાગે સોગડિયું अपने लोगों रे अरे बाप गुगुनी दीवी मांगो मांगो अब सोगड़िया मांगी लो
તમે જોઈ નો તેર મને બાપ પીઠેલી દિલ મને કોઈ લાગી જાય મને ના આમે ગરીબ ને આમે ગરીબ નથી માયાના જોર નથી હગાના જોર હર્ષુભાઈ પાસવડાની જગ્યામાં મારી નાજને ઢાલવા જગ્યા આપી છે ને નદીના કાંઠા પડ્યા છે જૂની જગ્યામાં પડ્યા છે પણ કોઈ રાવા જાગી જાય કોઈ દૈત્રા જાગી જાય અને મારી વસ્તીમાં તો અણગણતી આવી જાય ને મારા બાપ રૂપડાની દીવી દેવી દારા રાગમાંથી રાજા બનાવી દે મને તું બની વસતી તું મને મીઠી દેવી મને હોશિયાર મારા બાપ ગગુની દીવી મારા બાપ સકુની બૂમની દીવી મને વસતી સોમરિયો યડી મુકુતી દી મને કરવી આવી દીવી મને ખોટ લાગી જાય આમની જૂની જગ્યા આમ તો પાસોડા પણ મારા બાપ હરજી કરશન મારા બાપ આદુ કરશન મારી નાય અનાના ભાઈઓ બહેનો ભાવ જો એકારે ભેગા ભેગા મારા બાપ દાડીએ જેમ લાલકાની જગ્યામાં જેમ લીમડી હોતી ને એમાં જગ્યામાં જો લીમડો બેટા લીમડો નથી આ સંદનનું ઝાડ છે મારી વસ્તી બધી જગ્યામાં આવી જાવ અને મીઠીએથી જઈ મારી વસ્તીના તો ઓવાળા ન લાવ અને ભલે ભલે મારી વસ્તીને ખબર ન લાવ ને ત્યારે મને કલવીની દેર મને ખોટ લાગી જાય
ક્યાંય વિહામો મળે કે ન મળે પણ દેવીની જગ્યામાં જાય ને આઈ મળે હવે તો એકલો થઈ ગયો રૂપ કોઈ ન મળે મયુર ઉઠી ગયા પર હુર ઉઠી ગયું આઈ મારા બાપ માલિયા કરવી ની દેવી મારા બાપ ગણેશા માલિયા ની દેવી મળે બેટા તો ખુદીનો ઝરખડો ખડો પડવા દાવ ત્યારે મને ગણેશા માલિયા ની દેવી પર કોઈ લાગી આવવાની ના જુગતે જમાડી અમીના ઓડકા લેવાની મારી નાય પણ દેવીને ઠીક નો થાય ને ત્યાં સુધી સગન બાબા દાદા કાંઈક દેવી બતાવતી જાય હમણાં મારે કબુભાઈ વાત કરી કે ભાઈ હાટો રોવે ને આને કોઈથી રોવાનો વારો ન આવે ભરતભાઈ હાટું રોવે ને ભયું હાટું રોવે ને આને દેવી કોઈથી રોવાનો વારો ન આવે એટલે પોતાના ભાઈ મુનિયા હાટું પાછળવાની જગ્યામાં કાળે આહુડે રોકતો મળે નથી માંગી મારા બાપ શકુની દેવી મને આમ તો જો બધા સુખી પણ મને હા ભાઈ મારા ભાઈ ને બબે પાંચ દીકરીઓ છે પણ તેથી સમજભાઈ મને બે શબ્દ દાણા જોઈ દે ને મારી દેવીના મારી દેવી કહેવાય ગઈ મારી રાત તેથી એ દેવી કરતા ન્યાય મોટો હોય મારી નાથ દેવી કરતા ન્યાય મોટો હોય હા નગર જેના કુળમાં પારગરી પૂજાય ને એ કોઈ દી વાંગ્યો ન હોય મારી નાથ પણ દેદી તું કોને હોય એ સગન દાદા વાહ કોકણ સપાતર મારી નાચને તેડાવ્યું ને કાક દેવીને અસુરગતિ લાગે જો કાક દેવીને દુઃખ લાગે એ મારા સગન બાપા મારી દેવી ક્યાં વહી ગઈ મારા બાપ કુકુડન મને રમડાલી દેવી મારા બાપ પુણ્યની દેવીએ એક વાત કાઢી દીધી મારા બાપ ભગુની દેવી આયા ઉભી છે મારા બાપ શકુની દેવી મારા બાપ બેઠીની દેવી કારણ કે બાપ શકુ બાબાએ બૂમ કરી દીધી એ ભુવા નતા સતાય દેવીને હાથ પાડતા હતા ને આવીને ઉભી રહેતી હતી આ જગ્યામાં દેવી આવીને ઉભી રહેતી હતી
તઈ કેવાનો મારીને આજ મારા બાપ સગુના બૂમની દેવી, મારા બાપ મીઠિયાની દેવી, આ મંડાણી એનું માંડેલું છે, મારા બાપ સગુનું મંડાણ માંડેલું છે. પણ હવા શેરે હગુ અને ઢાકણીએ ભાજ્યું નિયાએ બધું સારું લાગે મારી નાય. મારા બાપ પુણ્યની દેવીએ, મારા બાપ વાલિયા એકલની દેવીએ વાત કાઢી દીકરા મારો સગનીઓ છે એ વિશ્વાસી છે. હા એને વિખૂટું નતું થવું ભાઈઓ. લોંદે લસકે એક રહી ને મારે દુનિયા રાજી નથી કરવી મારે સગનિયાને. પણ મારા ભાઈઓ વગર નહીં રહેતા હો. આવા ભાઈઓ આવાના નામ રે મારી નાચ. મારા જગત વગર હાલે મારી દીવી વગર મારા ભાઈઓ વગર સગનિયાને મારા બાપ પુણ્યની દેવીએ. કારણ કે બાપ અરે મારા સગનિયા તું બોલી જા અને મારે પારકના નામનો દાણો દે અને બેટા જો દીકરાનો ખજાનો નો ખોલી દઉં ને એ મને બધું પારકને મને ખોઈ નાખે. કમલાપુરની જગ્યામાં એની ઉપવાસ સાહેબી ધર્મ હાટું લડતા હતા. જગત કોઈ કહેતું હોય ને હા હાસાની બાજને એની ખોટાને એને આડવેર હતું પણ કોઈ હાસો બની જાય એને બધ ભરી લેતા હતા હો. અને મારી પુણ્યની દેવી એલા માણા તો વાત જોવે પણ મારા બાપ વાલિયા ભોજીની દેવી વાત જોવે હો. મારા મગનિયા જેવું લમડે આ વસ્તુનો મુઠ્ઠી કણકો ખવરાવી સંદર્ભે લેખ લખાવી દીધા. પણ જાજા દહના તને તારા ભાણેજડા માથે માફ કરી દે તારા ગુનાહ કર્યા છે મારે 12 મહિના લીમડો મીઠો થઈ જાય. હા ભાઈ આ તારી જગ્યામાં લીમડો છે 12 મહિના થાય એટલે મીઠો થઈ જાય. પણ વસ્તી કડવી કેટલી લીમડાના પાન જેવી બની જાય. એને બોલ્યા હું જોતી આમાની નાચ પાસવડાની જગ્યામાં પડ્યા છે દેવ દેવમાં પડ્યા છે
આમળે હશે તમારી નાચ કે છે મને જવા દે હવાનો સંગીવા દી ઉગે ને સૌજીભાઈ અમાર સગન બાપાને પાઘડી બંધાવવાની છો ઓનેરી પાઘડી બંધાવું પણ પાસી વાળ માણાનો માર હારો ધર્મનો માર નકામો માણાનો માર હારો ધર્મનો માર નકામો મરી જાય જલવા કોને એક વેઠનો કમાય જલવા કોને એક વેઠ બતાવે ને એક વેઠનો કમાય અમારા બાપ અડવીની દેવી છે ને ત્યારે વસ્તીમાં તો કોઈ હેરું માને ને મારી પારકની ખાના ખપર લઈને કાપી થઈ જાય છે પાસોડાની જગ્યામાં મારી નાચ તમે સાંભળો સાજા સાપરા વાળા છે પણ એવા કોઈ રાવા જાગી ગયા અમે બંદૂકોના ઘા થતા હતા અમે ઓલા કાંઠે રહી અને ભરી બંદૂકોના ઘા થાય તો એ મારે એક તો બાબુ મામા સાહેબ એનું હાડ તો જો બેટા બેટા રોતા તક મળે અને મારા ભાઈને ફોન કરું સગન દાદા બધી વસ્તી દેવીને પાછી વાર્તા આવડો તો વળાય તઈ આમાં બંદૂકોના ઘા થાય મારી નાચ અને નાના નાના છોકરા રોયો પાછળની જગત મૂકી દો તઈ મારી મીઠીની દેવી મારા બાપ મીઠીની દેવી મારા બાપ ગઢવીની દેવી આ મને સાહેબ છોકરો હાલી નથી એકતો મળે આ તારું બહુડું અને કરેલા કામણ હોય ને મળે મારી પારકરી કોઈ તને પી જવા પડે મારી ગરીબની બિસાડો ક્યાંક ખાટલામાં પડ્યો હતો અને કોકને કીધું ભાઈ
મારા બાપ મીઠીની દેવી ખાઈને ઊભી છે મારા બાપ આદુર કરશનની દેવી ખાઈને ઊભી છે મને લઈ જા ને મને લઈ જા મને દર્શન કરવા મને લઈ જા અરે એ દુનિયામાં મોટામાં મોટો ડોક્ટર તું છો તારીથી મોટો ડોક્ટર કોણ છે આખ્યું વિસી અમરપુલેતી બરબાબ સકુના બની દીવી બાપ બધાને હરખ હોય અમારા જગાભાઈ નો છોકરો રોમા બાપ સાનો રહી ગયા જો ક્યાંક કણુકો ખાતો હશે ને દુનિયામાં દેવી તો મરેલા મરદા બેઠા કરે છે જો કોક દીક દિયા આવી જાય ને તને ધરતી માથા કાવશે જા તો બાળક છે પહોળું છે સોરડું છે આ વાડીનો સોડવો છે મળે પણ મળે એટલે તો ખાઈને બેઠી છું આ ગરીબનો કણુકો ખરેખર આ વસ્તીએ કાળી મજૂરી કરી વનના લાકડા વેચી મને વનના લાકડા વેચી અમારા દીપોભાઈ કોણ માણા કશે ગરીબ ન હોય વનના લાકડા વેચી મને ભાગ ભર્યો છું કોઈ તો પાલેલા બોકડા હતા ને વેચી નાખ્યા ઈદ ગરીબી લગી અરે મને સગીની અમારા બાબુડા મારા બાદુરિયા આ કણુકો ખાતો છે ને સમજીવા દી ઉગે અને મારી વસ્તુ જો કોનાનો હુરત નો ઉગાડી દઉં ને તેરી મને મીઠીની દિલ મને ખોઈ લાગે એની ધ્યાન કેટલી છે અમારે એના જગા એને કોણ સાનો રાખે કોણ માથે હાથ મૂકે આપણે કે ભાઈ એને સાનો રાખ એ પણ સાનો રાખે નો રાખે મારી કડવીની દીવી સાનો રાખે भूख दीजिए दुख दीजिए भूख दीजिए पर दुख दीजिए मरवानी ना सोवा परमावा યરું માન્યું તું એક વાત કરી દઉં પછી કાર્યક્રમનો વિરામ આપું તઈ દેવી
તને મારા બાપ ગાંડી બધી વસ્તુ બધી કીધી કરો તમે પાસા બોલો પાસા બોલી પાસા બોલો તમે પાસા બોલો પાસું બોલાતું નથી ક્યાં દુઃખની વાતું એ દેવી કોઈ દી રોતા રાખે નહીં પણ ભૂલ વસ્તીમાં હોય દેવીમાં ભૂલ ન હોય દેવી તો એમ કે બેટા પાસા બોલો પાસા બોલો પાસા બોલો આ દેવી તો નાગરી છે મારી પારગરી બાવન પોતાની માલ પર કાળીનો એકો છે મારી તાતુકી તલવાર છે આ મારી તાતુકી તલવાર મારી ઉઘાડી તલવાર એ તેની પાસેવાળાની જગ્યામાં નાના નાના છોકરા ઘરમાં ઘરથી બહાર નહોતા નીકળતા ક્યાં જાવ અને ખાના કપલ ને આપતી બની હો મોટી બરક કરવા અને દેવી લાગી અને વળતર આવ્યું ભયુને ભેગા કર્યા અમારા માકા બાપા વખતમાં અમારા મગન બાપા વખતમાં એ વળતર લાવ્યું લો મારી રાજ સાંભળજો નરેશભાઈ એટલે અકી હર્ષદભાઈ આ દેવ્યું છે સાંભળો માકા બાપા વખતમાં અને મગન બાપા વખતમાં આ વળતર વાળવા આવ્યા હતા સગન બાબા આ વળતર વાળવા બેઠા હતા જાતક દંડ કરી 51,000 રૂપિયા કરે કે ના કે મારે 1 લાખ ને એક કે ના 1,51,000 કે ના મારી વસ્તી રવા દો મને પૂછો મને મીઠી મને પાસી મને વાલો માં બધી વસ્તી નું લેલું મને મને વસ્તીનો હિસાબ મને ભરી ભરી લઈ લેવા તો કરે મળે સબાતર મારી નાજ હોય ને મારી પાસે વળી જાય ને કે ના મારી પારગીનો ગાંડિયો માર નહીં જાય મારી તારી બહુલી જાતર મારે નથી ખાવી મારી મીઠિયાની દેવીને બહુલી જાતર નથી ખાવી કે મારી તું કેમ કે ના મારી નાજ રવા દો આજ મને પારગરી મને ટપોરો મારો મારી નાજ લોયના આહુને લોયા મારી વસતી માથે ખોટી કરી મારા બસલા લોયના આહુને લોયા છે મારા બાપ મીઠિયાના પહોળા મારા બાપ સકુના પહોળા મારા બાપ હરજી કરસનની દેવી સદાય 1 કલાક 2 કલાક 3 કલાક પાઠ આલ્યો તઈ દેવી બોલી ભરતભાઈ શું મારી વસ્તી મને પૂછો અમાર માકા બાપા પાસે આવ્યો રવા દે મારા માકલા મને તો પોરો
પાછી બાલમાં દેવીને કોઈ પાછી પડાય નહીં એને ભરી ભરી હિસાબ લઈ લેવા દેવાય હા મારી નાચ આપણા પાછી વાળી સી થઈ ને નગર હિસાબ લઈ લેવા દેવાય દઈ અમારા માકા બાપા પાસે બહુ મારી નાચે ટપોરો માર્યો સાંભળો સાંભળો તઈ મારા બાપ મીઠીની દેવી આવી મારા બાપ ભગુના માંડલ મંડાણની દેવી મારી નાચ ને કીધો એ મારી નાચ આ મારી વસ્તી મને શું પણ પાછી વાળો એ બંદૂકોના ઘાત મેં માકલાની દેવીએ જીડા છે ઓ Manasur kanavi devi manapuso Rohit bolo sokro sahib rowe sir ha dedi kidhu mari naach સાંભળો એ બંદૂકોના ઘાતો મને મીઠીની દેવીને લાગ્યા છે આડી હું પીધી અને દુનિયાની માલિકા જો મારું પારગીનો ગાંડિયો માર જવા દઉં ને એ તને મિઠિયાની દીકરી કોઈ મારો પાસુ યરું માન આજે નથી બોલી કારણ કે બાપ દેવીએ કીધું તું મારી વસ્તીમાં તો બંદૂકોના ઘા થતા હતા હું પાલકની આડી આવી લોકોની જતી આ તો હું જીલતી હતી પણ બેટા જુગ જાય જુગનો પાયો જાય મારી વસ્તીમાં તો કોઈ ખોટી કરે અને અણઘડતી આવી જાય તો હાથ પેઢીનો કળશ મૂકું ને મને મીઠીની જીવ મને કોઈ લાગી જાય મને હાવ દુનિયામાં દેવી નથી એમ નહીં ભાઈ એ મેળ્યું ઠેકાણે મસ્કરી નાખ્યા મને નાચ આ વસ્તીમાં તો એરું માંડ્યું છે ને બાપ કોઈની તો લાશ નથી હાથમાં આવવા દીધી પણ આ જગ્યામાં મારા બાપ મીઠીની દેવીએ ભરી ભરી હિસાબ લઈ લીધો હિસાબ લઈ મારી વસતી જય જય વસતી વાલા વસતી બા
અનુભાઈ થોડીક વાર રાખો, 2-5 ખાલી મિનિટ. આવા સમયે આવા છોકરીએ આવો સમય આવું છોકરીયું આવા સમયે સાંભળે ભાઈ અમારા અનંતભાઈ અમારા બહાદુરભાઈ નો ભાઈ થાય ને કોઈને ભાઈ ને ભાઈ સાંભળે બાપ ને દીકરો સાંભળે કારણ જમ ગુજરીએ એ મસડા મુક્યા જન બેટ દિન લીધી યુ વદેશ વાતું સો મયને આવી ભલા વધેની ગળ્યું મારા અનંતભાઈ નું કોણ છે એ વધેની ગળ્યું માં એ સુરતની જગ્યામાં કૃષ્ણભાઈ આ વસ્તી માટે બહુ દુઃખના વાદળા વધી ગયા છો સગન બાબા એના ભાઈ નો દીકરો સુરતની જગ્યામાં મરણ ગયા માત્ર બાપનો પ્રેમ તો જોયો ન હોય ના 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 બસડા આજ મને અનિક્યા માંથી એરું માંડ્યું હતું ને મને પારગી પાછી વાળતો ને હો મને કડવી દેવી પાછી વાળતો નહીં જો દુનિયાની માલમાં હોય છે રેવા દઉં મને કડવી ની જેમ કોઈ લાગ્યા વસ્તી નબા પણ મને કડીવેની દેવી નબળી નથી હો મારી વસ્તી મારો તપાટનો ઘા કરી લે અને બેટો તો ભલી ભલી હિસાબ નો લઈ આવું ને એ મને ધડા કડીવેની દેવી રૂપડાની દેવી કોઈ લાગે
મારા બાપ હુરિયા શરણની દીવી મારા બાપા હોમલા ભવાની મર્યો કરે દેવળની દીવી હોમલા ભવાની દીવી મારા બાપ હુરિયા મનરાજી દીવી મારા બાપ નાનકા જયસિંહ દીવી સરખાની જગ્યા મારા બાપ જે સિંગડાયા પગની દીવી આપણે આવો સમય મારી નાત મારા દાદા નાનકા બેરેની દીવી અમાર જયસિંહ બાપા અપંગ સરખાની જગ્યામાં અમારા કૃષ્ણભાઈ હમણાં થોડાક દિવસ પહેલા માં જમી એ મરેલું મળતું થઈ ગયું હતું ભુવાનું તેથી મારા કૃષ્ણ તે મને હાથ કર્યો હતો હું હમલા ભવાનીની દેવી મારા બાપ નાનકા મેરિયાની દેવી આવો સમય થયો રામસાગર લઈ અમાર જયસિંહ બાપા અપંગ હતા અને દેવી જમીન ઉભી હતી ને આપણે મારો જયસિંહડો ક્યાં ગયો લાય મારો જયસિંહડા લાવો બની જગ્યામાં આપણે મારો જયસિંહડા જો તને 60 વર્ષે જો તને દીકરા જેવા દાન દીધી પાછી પડી જાવ ને એ તુજ મને હોકલા ભવાનીની દિલ મને ખોટ લાગે મારી નાત સરખાના દારમાં વજતા બોલી મેં દાઢમાં વજીતા મંડાણ માંડ્યું છે અને મરેલા મળતા બેઠા ન કરું ને એટલે મને હોમલા ભવાનીની દિલ મને કોઈ લાગે